Hello students, today we are going to learn one more and last topic of the Unit 4, that is graphical representation of reporting tools. Okay, what are the graphical reporting tools? Graph, it is based on the graph or the chart, so you can summarize the whole schedules and whole progress of the project. Okay, so what are the graphical tools and which are the graphical tools, how they are works? There are different types of graphical tools used in project report project development. Okay, so let's see what are that graphical tools. First one, that is, in any organization, senior manager may not have much more time to read and understand a lengthy document to get any useful information. ઓકે, મેનેજર જે છે એને પ્રોપર ગ્રાફિકલ ટૂલનું મિનિંગ જ ઈ છે, એનો બેઝ જ એના માટે હોય છે કે તમને જે કાંઈ ઇન્ફોર્મેશન છે એ ગ્રાફ ઇન્ડિકેટ કરે છે કે આ ફિગર છે આ ઇન્ડિકેટ કરે છે, તો તરત જ તમને શોર્ટ આઉટ થઈ જાય, તમારે ટેક્સ્ટ છે એ વાંચવી ન પડે, ડોક્યુમેન્ટ છે આખું રીડ કરવું ન પડે, તમે હોલ પ્રોગ્રેસ ને હોલ રિપોર્ટ છે એ સમજી જાય. Okay, so that is useful for the senior manager. Okay, to solve this time consuming problem of senior manager and the easy way to go through the project activity, graphical reporting tools are there. એના માટે જ આ ટૂલ્સ છે કે જે તમે એક્ટિવિટીને ઇઝીલી સમજી શકો. Okay, next one, what are the tools, types of tools? First one is Gantt chart, stoplight report, burn chart, and milestone trend chart. These four charts are there. Okay, one by one we will understood that what are the tools are there. Okay, first one is Gantt chart, that is used more and frequently used. Gantt chart is one of the most convenient and most frequently used and easy to interpret project activities. ઓકે, સૌથી ઇઝીમાં ઇઝી ચાર્ટ જે છે એ ગન ચાર્ટ છે. ઓકે, કન્વિનિયન્ટ છે, ડ્રો કરવા માટે વારે વારે યુઝ થાય છે અને પ્રોજેક્ટ એક્ટિવિટી છે એને તમે ઇઝીલી આઈડેન્ટિફાઈ અને રિકોગ્નાઇઝ કરી શકો કે કઈ એક્ટિવિટી કેટલા ડ્યુરેશનમાં કેટલા ટાઈમ પીરિયડમાં થઈ છે. Okay, the chart is formatted as two-dimensional representation of the project schedule with activity shown on y-axis and time shown on x-axis. Two-dimension જે ચાર્ટ આપણે ડ્રો કરતા હોય એ જ ડાયમેન્શનમાં આખો ચાર્ટ ડ્રો કરેલો હોય છે. x-axis ઉપર છે એ ટાઈમ લખેલો હોય અને y-axis ઉપર એક્ટિવિટી લખી હોય. આપણા પ્રોજેક્ટમાં એક્ટિવિટી એટલે આપણા ફેઝિસ. ઓકે, કયા ફેઝિસમાં કયો ચાર્ટ કેટલા ડ્યુરેશનમાં કમ્પ્લીટ થયા છે એ વસ્તુ જે છે એ એમાં બતાવી શકાય. ઓકે, એટલે એ ગન ચાર્ટમાં બતાવેલું હોય છે. ઇટ કેન બી યુઝ ડ્યુરિંગ પ્લાનિંગ, ફોર રિસોર્સ શેડ્યુલિંગ એન્ડ ફોર સ્ટેટસ રિપોર્ટિંગ. ઓકે, રિસોર્સ શેડ્યુલ કરવા માટે કયા રિસોર્સિસ કયા ટાઈમિંગમાં યુઝ થશે, પ્લાનિંગ કરવા માટે અને સ્ટેટસ બતાવવા માટે ગન ચાર્ટનો યુઝ થાય છે. The only drawback of using Gantt chart is that it does not contain dependency relationship. Okay, એક છે એ ડિપેન્ડન્ટ એક ફેઝ છે બીજા ફેઝ ઉપર ડિપેન્ડન્ટ છે, તો એ ફેઝ પછી એ નેક્સ્ટ ફેઝ સ્ટાર્ટ થાય છે કે એનો તમે યુઝ કરી શકો છો, એ વસ્તુ તમે ગન ચાર્ટમાં બતાવી ના શકો. ધેટ ઇઝ ધ મેઇન ડિસએડવાન્ટેજીસ ઓફ ગન ચાર્ટ, કે તમે ડિપેન્ડન્સી રિલેશનશિપ બતાવી નહીં શકો. To show such dependency in graphical report will be useless because the line representing relationship will be clustered. Okay, કારણ કે તમે બતાવી શકો, ડ્રોય થઈ શકશે અને એમાં ઇન્ડિકેટ પણ કરી શકાશે, પણ એ બંનેની વચ્ચેની જે રિલેશનશિપની જે લાઇન હોય છે ડિપેન્ડન્સીની, એ લાઇન જે છે એ ક્લસ્ટર્ડ થઈ જાય છે, એ સ્કેટર થઈ જાય છે, ડિફરન્ટ થઈ જાય છે. રાઈટ, તો દેટ ઇઝ વાય કે ગન ચાર્ટમાં આપણે બતાવી નથી શકતું અને મર્જ થઈ જાય, ક્લસ્ટર થઈ જાય, મર્જ થઈ જાય, કે આ તમારે એને સેપરેટ આઈડેન્ટિફાઈ કરવાનો છે, એ લાઈન તમે સેપરેટ આઈડેન્ટિફાઈ ના કરી શકો. દેટ ઇઝ વાય કે તમે રિલેશનશિપ એમાં બતાવી ના શકો અને ઓવરલેપ થઈ જાય એટલા માટે. ઓકે, ધ નેક્સ્ટ વન, દેટ ઇઝ ગન ચાર્ટ કેવી રીતનો બનાવવાનો છે એ. રાઈટ, તો પ્લાનિંગ છે, રિસર્ચ છે. પ્લાનિંગ જે છે એ 19 જૂન આસપાસ જૂન 19માં ચાલુ, જાન્યુઆરી 19માં ચાલુ કર્યું છે અને એ પ્લાનિંગ કન્ટિન્યુઅસ જે છે એ માર્ચ સુધી ચાલુ છે. ઓકે, એને પ્લાનિંગ ડ્યુરેશનમાં અમે રિસર્ચ પણ એમાં સ્ટાર્ટ કરી દીધું છે સ્ટાર્ટિંગ ઓફ ફેબ્રુઆરીમાં.
ઓકે. મીનવાઇલ પ્લાનિંગ ઓલમોસ્ટ કમ્પ્લીટ છે તો ત્યારે ડિઝાઇનિંગ પણ ચાલુ કરી દીધું છે, અને ડિઝાઇનિંગ ઓલમોસ્ટ કમ્પ્લીટ થવા ઉપર છે ત્યારે ઇમ્પ્લિમેન્ટેશન પણ ચાલુ કરી દીધું છે. રાઈટ. તો અહીંયા આ વસ્તુ છે. જો અહીંયા તમારે ડિપેન્ડન્સી છે, પ્લાનિંગ રિસર્ચ ઉપર ડિપેન્ડન્સી છે, રિસર્ચ ને એના ઉપર ડિઝાઇનની ડિપેન્ડન્સી છે, એ વસ્તુ આપણે એક્ઝેક્ટ બતાવી શકતા નથી. ઓકે. તો ધેટ ઇઝ ધ ડ્રોબેક ઓફ ધેટ વન. અને ફોલોઅપ પણ તમે લીધું છે. રાઈટ. તો કયા ફોલોઅપમાં ક્યાંથી કેવી રીતે લીધું છે એ એક્ઝેક્ટ આપણે બતાવી શકતા નથી ગન્ટ ચાર્ટમાં. પણ ધીસ વન ગન્ટ ચાર્ટ ઇઝ જસ્ટ લાઇક 2 ડાયમેન્શનલ, અને ધીસ બ્લુ ફેઝ ઇઝ ઓલ પ્લાનિંગ ફેઝ, અને ડ્યુરેશન ઓફ પ્લાનિંગ ફેઝ એ આપણને બતાવી દે છે. ઓકે. બધા ચાર્ટ એકબીજાને ઓલમોસ્ટ સરખા જ આવશે, પણ તમને ચાર્ટનો શેપ છે અલગ આવશે. આ જે છે એક રેક્ટેંગલ શેપ જે બતાવે છે ધેટ આર કોલ્ડ ધ ગન્ટ ફોર ધ ફેઝ પ્લાનિંગ. ઓકે. એ એનો ફેઝ બતાવે છે. નેક્સ્ટ tool that is stoplight chart. Stoplight chart report are very effective way to communicate status spontaneously without burdening senior manager with the need to read anything. ઓકે. સ્ટોપ લાઇટ જે આપણે ટ્રાફિક સિગ્નલ છે ને એની જેમ જ સ્ટોપ લાઇટનો યુઝ થાય છે. એ લાઇટના કલર ઉપરથી જ તમે એને આઈડેન્ટિફાઈ કરી શકો છો કે કઈ એક્ટિવિટી અત્યારે રનિંગ છે ને કઈ એક્ટિવિટી અત્યારે યુઝફુલ છે. ઓકે. અને એનું એક્ટિવિટીનું સ્ટેટસ શું છે, એનું સ્ટેટસ કન્ટિન્યુઅસ ચેન્જ પણ થતું રહે તો કલર ચેન્જ કરવો ઇઝી થાય. દેટ વાય સ્પોટલાઇટ છે સ્પોન્ટેનિયસ એક્ટિવિટી કરી શકાય. કે રેડમાંથી તરત જ એ યલો પણ થઈ શકે ને યલોમાંથી એને ગ્રીન પણ થઈ શકે. તો એમાં 3 કલર યુઝ થાય છે સ્ટોપ લાઇટમાં, જસ્ટ લાઇક અવર ટ્રાફિક સિગ્નલ. રેડ, ગ્રીન અને યલો. અહીંયા યલો નહીં પણ એમ્બર કહે છે, પણ એ જસ્ટ લાઇક યલો પણ ફ્લોરોસન્ટ યલો. રેડ, એમ્બર અને ગ્રીન એટલે એને RAG ચાર્ટ પણ કહેવાય છે. ઓકે. ઇટ વર્ક એઝ સિરીઝ ઓફ ટ્રાફિક લાઇટની સિરીઝની જેમ જ વર્ક કરે છે. RAG સ્ટેટસ રિપોર્ટ્સ આર યુઝ ટુ સમરાઇઝ ડેટા બેઝડ ઓન પ્લાન્ડ એક્સપેન્ડિચર એન્ડ ધ પ્રોજેક્ટ શેડ્યુલ. ઓકે. શેના ઉપર સમરાઇઝ કે તમે જે એક્સપેન્ડિચર એટલે કે તમે બજેટ જે કર્યું છે પ્લાન, એ બજેટ પ્રમાણે જાય છે, અને તમારું શેડ્યુલ જે કર્યું છે, ટાઈમ પીરિયડ જે આપ્યો છે એ ટાઈમ પ્રમાણે હોલ પ્રોજેક્ટ વર્ક થાય છે, ગોઈંગ ઓન છે કે નહીં, એ વસ્તુ છે એ RAG સ્ટેટસ રિપોર્ટથી ખબર પડી જાય છે. યુ કેન આઈડેન્ટિફાઈ ઇટ ફ્રોમ ધ RAG સ્ટેટસ રિપોર્ટ. ધેન RAG રેડ ઇન્ડિકેટર. હવે 3 લાઇટ શું ઇન્ડિકેટ કરે છે એ વસ્તુ આપણે ખાસ જોવાની છે. રેડ લાઇટ ઇન્ડિકેટ્સ વન ઓર મોર ઓફ ધ ફોલોઈંગ. આ 3માં એક કે કરતાં વધારે જે સ્ટેટસ છે એ સ્ટેટસ ઇન્ડિકેટ કરે છે. ફર્સ્ટ વન ઇઝ ઓવર બજેટનું, તો કે ઓવર સ્પેન્ડ અગેન્સ્ટ બજેટ મોર ધેન 10%. તમારું બજેટ જે નક્કી કર્યું છે એના કરતાં 10% જો વધી જાય તો રેડ લાઇટ ઇન્ડિકેશન મળે. ઓકે. ધેન બીજું છે એ ટાઈમ માટેનું, ડીલે ટાઈમ મોર દેન 4 વીક. તમારો ટાઈમ પીરિયડ જે આપ્યો છે એના કરતાં, એટલે કે આ મહિનામાં કમ્પ્લીટ થવાનું હોય તો એ મહિનો આખો પૂરો થઈ જાય ને નેક્સ્ટ મંથમાં કમ્પ્લીટ થવાનું છે તો એ ડીલે ટાઈમ થઈ ગયો. તો એ ડીલે ટાઈમ બતાવવા માટે રેડ લાઇટ છે એ બતાવવાની છે, ઇન્ડિકેટ કરશે. ઓકે. રેડ લાઇટ છે એ ગ્લો થશે. સિગ્નિફિકન્ટ લેક ઓફ રિસોર્સિસ વિચ કેન નોટ બી રિઝોલ્વડ બાય ધ પ્રોજેક્ટ મેનેજર. તમે જે રિસોર્સિસ યુઝ કરો છો પ્રોજેક્ટમાં, એ રિસોર્સિસમાં કંઈ ડિફોલ્ટ આવી ગયા, ફોલ્ટ આવી ગયો, સપોઝ કે સોફ્ટવેરમાં ફોલ્ટ આવી ગયો અને એને ફરીથી ઇન્સ્ટોલ કરવાનો છે, અથવા તો વર્ઝન આઉટડેટેડ થઈ ગયું છે ને તમારે એને ફરીથી પરચેસ કરવાનું છે, તો એ પરચેસ માટેનું ડેટ છે એ ડીલે થતી જાય ને પ્રોજેક્ટ મેનેજર એ વસ્તુ તમને પ્રોવાઈડ ના કરે તો દેટ ઇઝ ધ લેક ઓફ રિસોર્સિસ. અને એ રિસોર્સિસ જો તમને પ્રોવાઈડ ન થાય તો તમારું ડીલે થવાનું જ છે, ઓબ્વિયસ છે. અને એ ડીલે થશે તો એ ટાઈમ પણ ડીલે થશે અને એમ્પ્લોઈઝની સેલરી તો થવાની જ છે, તો એ તમારા બજેટમાં પણ અફેક્ટ થશે. રાઈટ. તો દેટ ઇઝ ધ રેડ ઇન્ડિકેટર ફોર ધેટ. સેકન્ડ વન ઇઝ એમ્બર લાઇટ ઇન્ડિકેટ્સ વન ઓર મોર ફોલોઈંગ. એમ્બર લાઇન ક્યારે બતાવવાની છે? જો તમારું બજેટ છે 5% કરતાં વધી જાય તો એમ્બર લાઇન.
એટલે તમારું 5%નું બજેટ છે એ ઓવર થઈ જાય તો એ ચલાવી શકાય, 10%થી વધારે થઈ જાય, 15% થઈ જાય તો એ છે એ ચલાવી ના શકાય. ડીલે ટાઈમ મોર દેન 2 વીક, 2 વીક કરતાં વધારે ઓબ્વિયસ છે કે એટલું તો પ્લસ માઇનસ થઈ શકે. ઓકે, પ્રોબ્લેમ્સ વિથ ક્વોલિટી બટ નોટ કોઝિંગ અ ડીલે. ઓકે, તમારી ડીલે છે એ નથી થતું પણ ક્વોલિટી છે, એટલે ઓન ટાઈમ કમ્પ્લીટ થઈ શકે પણ તમને ક્વોલિટી વર્ક નહીં મળે, તો એના માટે પણ એમ્બર લાઇટ છે એ ઇન્ડિકેટ કરવાની છે. એન્ડ લેક ઓફ રિસોર્સિસ વિચ કેન બી સોલ્વ બાય પ્રોજેક્ટ મેનેજર. રિસોર્સિસનો લેક થયો તો એના લીધે ડીલે થયું, પણ એ 1 કે 2 દિવસનું ડીલે થયું, પણ પ્રોજેક્ટ મેનેજરે એને સોલ્વ કરી દીધું હતું, તો એના માટે પણ એમ્બર લાઇટ છે એ બતાવવાની છે. ઓકે, then next one, that is green light indicator, that is shows that forecast expenditure is on budget. Green light શું છે, all are on track, એવરીથિંગ ઇઝ ઓલ રાઇટ, એ બતાવે છે, એ ગ્રીન લાઇટ બતાવે છે. તો ફોરકાસ્ટ એટલે તમે જે એક્સપેન્ડિચર બજેટ આપ્યો છો એ બજેટમાં જ આખું એક્સપેન્ડિચર થઈ ગયું છે. ઓકે, એટલે ઓવર બજેટ કે નથી થયું. પ્રોજેક્ટ ઓન ટાઈમ કમ્પ્લીટ થઈ જશે. ક્વોલિટી ઇઝ એટ એક્સપેક્ટેડ લેવલ સુધી તમારી જે ક્વોલિટી છે પણ એ પણ રહેશે ને. નો રિસોર્સિસ પ્રોબ્લેમ, તમને કોઈ રિસોર્સિસ પ્રોબ્લેમ નડ્યા જ નથી, એટલે એ પ્રોપર વર્ક થઈ શકશે. ઓકે, સ્પોટલાઇટ માટે કયું યુઝ કરવાનું છે એ વસ્તુ. ઓકે, આ એક ચાર્ટ બનાવેલો છે. ઓવરઓલ પ્રોજેક્ટ સ્ટેટસ ઇઝ ગ્રીન, રાઈટ, એટલે કે ઓન શેડ્યુલ છે, એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ. શેડ્યુલ છે એ ઓન ટાઈમ છે, રિસોર્સિસ છે એ ઓન ટાઈમ છે, પ્રોપર છે, બજેટ પણ ઓન ટાઈમ છે, રિસ્ક પણ છે પ્રોજેક્ટમાં એક અંડર કંટ્રોલ છે, ઇશ્યુઝ છે એ છે પણ એ યુ કેન હેન્ડલ ઇટ, એવા ઇશ્યુઝ થયા હતા પણ હેન્ડલ થઈ શકશે. બેનિફિટ્સ છે એ નલ છે. ઓકે, બેનિફિટ્સ આર ઓફ ટ્રેક એન્ડ નીડ ટુ બી ફિક્સ. બેનિફિટ્સ પ્રોજેક્ટથી કાંઈ બીજું મળવાના નથી, પણ પ્રોજેક્ટ છે ઓન ટાઈમ ઓન બજેટ કમ્પ્લીટ થઈ જશે, એનો બેનિફિટ બીજા પ્રોજેક્ટને મળવાનો નથી. દેટ ઇઝ ધ ગ્રીન. બટ ઓવરઓલ પ્રોજેક્ટ સ્ટેટસ મોસ્ટ ઓફ ગ્રીન છે, એટલે પ્રોજેક્ટ સ્ટેટસ છે એ ગ્રીનમાં જ બતાવશે. ઓકે, તો ધીસ આર ધ સ્ટોપ લાઇટ ચાર્ટ. ઓકે, next one, that is third one, burn chart. Burn chart શું કરવાનું છે, that are used to track and communicate the progress of their project. ઓન ટ્રેક છે કે પ્રોગ્રેસમાં છે એના માટે આ વસ્તુ જે છે એ બતાવવાની છે. there are two types of burn chart, burn up chart and burn down chart. Burn up chart shows the progress toward a project completion. Okay, then burn chart is burn up chart gives two lines, actual work line and work completion line. Okay, progress છે, all project are on track or on completion work, that burn chart will shows you. And burn chart gives two lines. One line is actual line, ideal line, and another one is for how the work is completed, that is the completion line. Project will be completed when the line meet. When both line meet, then you can say that the project will complete. Okay, so burn chart will look like we'll see the last one. Then burn down chart shows the progress toward the complete remaining. અપ ચાર્ટ શું બતાવશે, કેટલું વર્ક કમ્પ્લીટ થયું છે એ બતાવશે, ને બર્ન ડાઉન ચાર્ટ છે એ કેટલું પ્રોજેક્ટ બાકી રહી ગયો છે એ બતાવશે. આ બે વચ્ચે ખાસ ડિફરન્સ જોવાનો છે. બર્ન ડાઉન ચાર્ટ ગીવ્સ વન લાઇન ફોર વર્ક રિમેનિંગ રેસિંગ ટુવર્ડ ધ ઝીરોથી સ્ટાર્ટ કરવાનો છે અને પછી કેટલું રિમેનિંગ છે એ જોવાનું છે. પ્રોજેક્ટ વિલ બી કમ્પ્લીટેડ વેન ધ લાઇન મીટ ઝીરો. બેમાં સેમ જ વસ્તુ છે, પ્રોજેક્ટ ત્યારે કમ્પ્લીટ થાય જ્યારે બે લાઇન છે ઝીરોને કમ્પ્લીટ થાય. ઓકે, તો બર્ન અપ ને બર્ન ડાઉન ચાર્ટ બે વસ્તુ. Okay, burn up chart, this one is burn up chart. Okay, burn up chart is start with this one, this to do. Red line is the ideal line. Okay, and the scope of line and done, how much work you have completed, that is behind schedule. This one is behind schedule, ahead schedule.
તમારું જે કમ્પ્લીશન વર્ક છે થોડાક વખત બિહાઇન્ડ શેડ્યુલ હતું, થોડાક વખત અપ શેડ્યુલ હતું. તો એ વસ્તુ જે છે એ અહીંયા બર્ન અપ ચાર્ટમાં પણ એ એટ ધ ટાઈમ 120 એ કમ્પ્લીટ થઈ જાય છે. સેમ વેઝ અહીંયા 120 ડિગ્રીએ આ વસ્તુ જે છે પ્રોજેક્ટનો સ્કોપ છે શરૂઆતમાં કંઈ જ હતો નહીં અને નેક્સ્ટમાં એ વસ્તુ જે છે એ ત્યાં યુઝ થઈ શકે. તો બર્ન અપમાં જ્યારે બે લાઇન છે, બે લાઇન આપણે જોવાની છે, એક આઈડિયલ લાઇન અને એક કમ્પ્લીશનની લાઇન. તો હાઉ મચ વર્ક યુ હેવ completed, that is the green light is shows like that. Okay, then next one, that is burn down chart. Burn down chart is starts from zero level, okay, but behind the schedule, remaining schedule is shows this one. બિહાઇન્ડ એન્ડ અહેડ, એમાં પણ બિહાઇન્ડ અને અહેડ હોય જ, કારણ કે ઘણી વખત તમારે ટાઈમ લેકિંગ હોય ને ટાઈમ અપ થઈ જતું હોય તો તમે એ લેવલ અપ કરવા માટે, કવર કરવા માટે થોડી વખત વર્ક છે એ બિહાઇન્ડ છે એને ઓન ટ્રેક લેવા માટે વર્ક શેડ્યુલ છે. અને આખું વર્ક શેડ્યુલ જ્યારે એ બંને લાઇન છે મીટ કરે ત્યારે વર્ક શેડ્યુલ છે સ્ટાર્ટ થઈ જાય. અને વર્ક છે એ સ્ટાર્ટ ક્યાંથી થશે તો કે અપ લેવલથી, અહીંયાથી 120થી સ્ટાર્ટ થશે અને અહીંયા 7થી કમ્પ્લીટ થશે. Okay, so this one is the burn down chart. Burn up chart shows the how much work will completed, that shows the burn up chart, and a burn down chart will shows the how much work remaining, that is burn down chart. Then next one, the last one, that is the milestone trend chart. Each completed step, first of all we should know the milestone that I have kept here is what is the milestone. Each completed step is milestone. તમારી એક્ટિવિટીના, ટાસ્કના, વર્કના કેટલા સ્ટેપ કમ્પ્લીટ થયા છે, that is your milestone. Milestone is achievement. Okay, milestone says that work is expected to be done by what date, and keeping track of progress helps to keep the project on time and on budget. પ્રોજેક્ટને ઓન ટાઈમ ઓન બજેટ કમ્પ્લીટ કરવા માટે માઇલસ્ટોન હોવું જોઈએ અને એને એક્સપેક્ટેડ વર્ક થવું જોઈએ. ઓકે, તો એ ડેટ અને ટ્રેકને, ટાઈમ શેડ્યુલને અને બજેટને ઓન ટ્રેક રાખવા માટે માઇલસ્ટોન હોવા જોઈએ. અ પ્રોજેક્ટ માઇલસ્ટોન માર્ક્સ અ સિગ્નિફિકન્ટ પોઈન્ટ ઇન ટાઈમ. પ્રોજેક્ટમાં માઇલસ્ટોન છે એ ટાઈમ માટે સૌથી વધારે યુઝ થાય છે, ઓન ટાઈમ કમ્પ્લીટ કરવા માટે. ઓકે, યુ કેન યુઝ માઇલસ્ટોન ઇન યોર પ્રોજેક્ટ. કેવી ટાઈપના માઇલસ્ટોન તમે રાખી શકો એ વસ્તુ છે. દેટ આર ધ ટુ રિપ્રેઝન્ટ ઇવેન્ટ્સ સચ એઝ કી ડિલિવરેબલ્સ રિસીવ્ડ. ઓકે, પ્રોજેક્ટ કિક ઓફ કમ્પ્લીટેડ, કેટલા પ્રોજેક્ટમાં તમે સ્ટેપ્સ કમ્પ્લીટ કર્યા છે, કેટલા આઉટપુટ્સ જનરેટ થઈ ગયા છે, મળી ગયા છે. ફાઇનલ પ્લાન અપ્રૂવડ, કેટલા પ્લાન છે એ અપ્રૂવ થયા છે, એટલે કે કેટલા પ્લાનના ફેઝિસ છે એ અપ્રૂવ થયા છે. રિક્વાયર્ડ રિવ્યૂ કમ્પ્લીટેડ, તમે જે રિક્વાયરમેન્ટ મૂકી છે એમાં કેટલી રિક્વાયરમેન્ટ ફૂલફિલ થઈ ગઈ છે, ધેટ ઇઝ યોર માઇલસ્ટોન. ડિઝાઇન અપ્રૂવમેન્ટ, તમારી ડિઝાઇન તમે કરીને આપી છે અને એ ડિઝાઇન છે એ પ્રોજેક્ટ મેનેજરે અપ્રૂવ કરી છે અથવા તો ઓર્ગેનાઇઝરે અપ્રૂવ કરી છે, તો દેટ આર યોર માઇલસ્ટોન. ઓકે, તો માઇલસ્ટોન 1, માઇલસ્ટોન 2, માઇલસ્ટોન 3 એવી રીતે તમારે એ ચાર્ટમાં મૂકવાના. માઇલસ્ટોન 1 ઇઝ ધ ડિઝાઇન અપ્રૂવમેન્ટ, માઇલસ્ટોન 2 ઇઝ રિક્વાયરમેન્ટ કમ્પ્લીટેડ, માઇલસ્ટોન 3 ઇઝ પ્લાન અપ્રૂવડ. આ બધા માઇલસ્ટોન છે એવા મૂકવાના અને એ માઇલસ્ટોનને આપણે ચાર્ટમાં બતાવવાના છે. માઇલસ્ટોન ટ્રેન્ડ ચાર્ટ આર યુઝ ટુ ટ્રેક ઇવેન્ટ્સ ઇન ધ એક્ઝિસ્ટન્સ ઓફ ધ પ્રોજેક્ટ. પ્રોજેક્ટમાં કેટલી ઇવેન્ટ છે અને કયા ટ્રેક ઉપર છે અત્યારે ઇવેન્ટ, એ બધું બતાવવા માટે માઇલસ્ટોન ટ્રેન્ડ ચાર્ટનો યુઝ થાય છે. તો દેટ આર માઇલસ્ટોન ટ્રેન્ડ ચાર્ટ. The event are zero duration activities and indicate that a certain condition exists in the પ્રોજેક્ટ. ઇવેન્ટ છે ઝીરો એક્ટિવિટી હજી સ્ટાર્ટ નથી, એટલે ઝીરો એક્ટિવિટીથી સ્ટાર્ટ થશે અને એ ક્યાં સુધી એક્ઝિસ્ટ કરી છે એ ઇવેન્ટ, એ વસ્તુ માઇલસ્ટોનમાં બતાવશે કયા ડ્યુરેશન સુધી. ઓકે, This event does not consume time in the project schedule. એ ટાઈમ શેડ્યુલ બતાવતું નથી. ઓકે, ઇટ રિફ્લેક્ટ્સ ઓનલી ધોઝ ઇવેન્ટ વિચ આર અપ્રૂવડ ઓર ગ્રાન્ટેડ. એટલી જ ઇવેન્ટ તમારે એમાં બતાવવાની છે કે જે અપ્રૂવડ ઓર ગ્રાન્ટેડ હોય. ઓકે, અને એ જ માઇલસ્ટોનમાં મૂકવાની છે. ધ કમ્પ્લીશન ઓફ ધીસ માઇલસ્ટોન ઇવેન્ટ મે બી ધ પ્રેડેસર્સ ઓફ સેવરલ બિલ્ડ ટાઈપ એક્ટિવિટીઝ ઇન ધ પ્રોજેક્ટ પ્લાન.
ઓકે, પ્રોજેક્ટ પ્લાનમાં જે માઇલસ્ટોન કમ્પ્લીટ થયા છે એ, અને એ બિફોર તમે જે એક્ટિવિટીઝ બિલ્ડ થવાની હોય એ પહેલાં કેટલા કમ્પ્લીટ થયા છે એ બતાવવા માટે એ માઇલસ્ટોન છે એ ઇન્ડિકેટ કરવાના છે. માઇલસ્ટોન આર શેડ્યુલ ઇન ધ સેમ વે એઝ અધર એક્ટિવિટીઝ આર પ્લાન્ડ ઇન ધ પ્રોજેક્ટ. બીજા પ્રોજેક્ટની એક્ટિવિટીઝ, જ્યારે તમે એક્ટિવિટીઝ વર્ક બેકગ્રાઉન્ડ સ્ટ્રક્ચર બનાવો ત્યારે જ માઇલસ્ટોન છે એ ક્રિએટ કરી લેવાના અને એને શેડ્યુલ પણ કરી દેવાના કે આટલા ડ્યુરેશનમાં આ ડિઝાઇનિંગના આ ફેઝ કમ્પ્લીટ થવા જોઈએ. પ્રોજેક્ટ હોય તો પ્રોજેક્ટમાં ક્લાયન્ટ સાઇડનું ડિઝાઇનિંગ આટલા ડ્યુરેશનમાં કમ્પ્લીટ. જો એ કમ્પ્લીટ અને અચીવ થઈ જાય તો એ તમે માઇલસ્ટોન છે, અચીવડ માઇલસ્ટોન છે ત્યાં બતાવી શકો. માઇલસ્ટોન હેવ FS relationship, finish to start relationship. Okay, with the activities that are their preceders and successor. એક્ટિવિટીઝ છે એની પહેલાંની છે એ અને એની પછીની છે એ બધી એક્ટિવિટીઝ ક્યારે સ્ટાર્ટ થઈ અને ક્યારે કમ્પ્લીટ થઈ આ બે વસ્તુ માઇલસ્ટોનમાં બતાવવાની છે. એક્ટિવિટી સ્ટાર્ટ થઈ એ સ્ટાર્ટિંગ પોઈન્ટથી બતાવવાનું અને પછી એ ગ્રાફ છે એ જોઈન્ટ કરતા જાઓ એટલે એ ગ્રાફ છે તમને એ માઇલસ્ટોનનો ગ્રાફ છે અને એનો ફેસ છે એ મળશે ચાર્ટમાં કે જે તમને બતાવશે કે આટલા ડ્યુરેશનમાં આટલા એક્ટિવિટીઝ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ એક્ટિવિટીઝ છે એ એક્ઝિસ્ટ હતી જ્યારે પ્રોજેક્ટ ડેવલપમેન્ટ હતો ત્યારે. ઓકે, તો નેક્સ્ટ ઇઝ ધ ફિગર ફોર ધ milestone trend chart. Okay, 3 colors are there. ઝીરો લેવલથી બધા સ્ટાર્ટ થાય છે. આ માઇલસ્ટોન છે ઝીરો લેવલથી સ્ટાર્ટ થાય છે. ઓકે, ઝીરો લેવલથી જે સ્ટાર્ટ થાય છે એમાં ફર્સ્ટ માઇલસ્ટોન જે છે એ પર્પલ છે, આ સેકન્ડ માઇલસ્ટોન, આ થર્ડ માઇલસ્ટોન. ઓકે, ફર્સ્ટ માઇલસ્ટોન આઈ થિંક સો કે આપણે એમ લઈએ માઇલસ્ટોન ટાસ્ક 1 ધેટ ઇઝ ફોર ધ રિક્વાયરમેન્ટ કમ્પ્લીટેડ. રિક્વાયરમેન્ટ રિવ્યૂ કમ્પ્લીમેન્ટ, તમે રિક્વાયરમેન્ટ જે મૂકી છે તમને મળી જાય તો એ અપ્રુવલ ક્યાં સુધીમાં થયો હતો કે એપ્રિલ સુધીમાં રિક્વાયરમેન્ટ કમ્પ્લીટ થઈ. તો જેવી રિક્વાયરમેન્ટ જેટલી કમ્પ્લીટ થઈ છે એટલા ઉપરથી તમે સેકન્ડ ફેઝ છે એનું પ્લાનિંગ ડિઝાઇનિંગ સ્ટાર્ટ કરી દો. એ ડિઝાઇનિંગ ક્યાં સુધીમાં સ્ટાર્ટ થઈ ગયું છે તો એ ડિઝાઇનિંગ છે એ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે જૂન સુધીમાં. જેવું ડિઝાઇનિંગ કમ્પ્લીટ થઈ ગયું તો એ માઇલસ્ટોન છે એ કમ્પ્લીટશનમાં જુલાઈ સ્ટાર્ટિંગથી એ માઇલસ્ટોન છે એ સ્ટાર્ટ થયા છે અને એ માઇલસ્ટોન ક્યાં સુધીનું ડિઝાઇનિંગ ચાલુ જ રહ્યું છે સપ્ટેમ્બર સુધીનું. ઓકે, તો દરેક ફેબ્રુઆરી માર્ચના એ માઇલસ્ટોન છે તમે અચીવ કરેલા છે. તો આ જે ટ્રેન્ડ ચાર્ટ છે તમને તરત જ ઇન્ડિકેટ કરે છે કે તમારી એક્ટિવિટીઝ છે ઓન ગોઈંગ ઓન પ્લાનિંગ થાય છે કે નહીં. ઓકે, અને બધા જ માઇલસ્ટોન અચીવડ છે કે નહીં. આખો હોલ પ્રોજેક્ટ છે એ ઓવરઓલ પ્રોજેક્ટ છે એ ઓન ટ્રેક છે, ઓન બજેટ છે, ઓન ટાઈમ છે કે નહીં. આ બધી જ વસ્તુ છે અલગ અલગ ચાર્ટ ઉપરથી યુ કેન ફાઇન્ડ આઉટ એન્ડ શોર્ટ આઉટ વિધાઉટ રીડિંગ એની ડોક્યુમેન્ટેશન ઓફ ધ પ્રોજેક્ટ. Okay, so that is if it is proper then you can say the project scope of the next project and continuous deliverable project. Okay, so that's it. Thank you very much. Here I have completed unit 4 and last unit, the next session I am starting with the last unit 5. It is very short unit. Okay, so till that, thank you very much and goodbye.